जेमने समय धारासभ्य बनावानुं नक्की करी दीधुं छे एवा अमारा बधाज उम्मेदवार साथीओ अने विशाळ संख्यामां पधारेल वाला मारा भाईओ अने बहेनो, हुं जोतो तो घणा लोको बहार उभा छे, मंडप जरा नानो पड़ी गयो अने एमने आवामां बहार जे अगवड़ पड़ी छे बदल क्षमा मांगू छू, पण मने आशा करू छू कि बहार पण एमने मारी बात जरूर संभळाती हशे। साथियों, चूंटणी में सौराष्ट्र में एक प्रकार मारी आ पहली रेली छे अने ए पण सोमनाथ दादा की पवित्र धरती पर थी छे। गई काले हूं ये लोगों को हर रोज जरूरत पड़ने वाली लॉन्ड्री बिजनेस शुरू करके महीने का 3 लाख फायदा बनाते हैं। आपको करना है तो फ्रीडम ऐप को अभी डाउनलोड कीजिए। विश्वनाथ काशीनाथ दरबार में हतो अने आजे सोमनाथ ना चरणों में छो। अने सोमनाथ दादा ना आशीर्वाद होय अने एनी जोड़े आवे जारे जनता जनार्दन ना आशीर्वाद जोड़ाई जाए अने एटले आ वक्त नो आपणो लक्ष्यांक बहु जुदो छे भाई, पूरो करजो ने। अहींनी तो चारे चार, पण आ वक्त नवा रेकॉर्ड तोड़वा छे अने मारे आ चूंटणी में हूं तमारी पासे एना माटे ज आव्यो छुं। पहलो रेकॉर्ड तोड़वो छे पोलिंग बूथ में जे मतदान थाय, अत्यार सुधी में 600 वोट पड़ा हो, 700 पड़ा हो, 800 पड़ा हो, आ वक्ते पोलिंग बूथ में जूना बधा रेकॉर्ड तोड़ीने वधु में वधु मतदान कराई शकीए आपणे। बधा जवाबदारी लो दो भाईओ, तो मारू आयु लेखे लागे, कारण चूंटणी ए लोकशाही नो उत्सव छे, मतदान तो करवू ज जोईए। बधा ज कई कमलनट बटन दबावे एवुं आपणे नथी कहता, परंतु मतदान बहु आवश्यक होय छे लोकतंत्रना आ उत्सव ने एक एक नागरिके उजवो रहो, अने एटला माटे मारी आप सौने आग्रह छे। बीजी बात भाजपनी, कारण के लोकशाहीनी रक्षणनी जवाबदारी पण आपणे ज निभावानी छे भाई। सुशासन द्वारा, जनता जनार्दननी सेवा द्वारा गुजरात ने प्रगतिनी नवी ऊंचाईओ पर लई जवा माटे, अने एटले एक पण पोलिंग बूथ एवू ना होय, एक पण कि जेमा भाजपनो विजय वावटो न फरक्यो होय। भाजपने जीताड़जो भाईओ, 100% जीताड़जो, पण पोलिंग बूथ में जीतवू जो मारे। तमे पोलिंग बूथ में जीताड़जो ने एटला चारे चार भाईओ मार गांधीनगर पहोंच्या छे, समझी जाजो। घणी वार शू थाय, आपणे आ विधानसभा जीतीशू विधानसभा जीतीशू कर्या करीए, पण पोलिंग बूथ जीतवानी जवाबदारी कोनी नक्की ना करीए। तो मारो तो आग्रह छे कि आ वखते आपणे पोलिंग बूथ बधा जीतवा छे, जीती बतावजो भाईओ। वधुमां वधु मतदान अने वधुमां वधु पोलिंग बूथ जीतवाना संकल्प साथे आ चूंटणीमां आ लोकशाहीना उत्सवने आपणे उजवो छे। अने बीजी एक मारी इच्छा छे जे तमारे पूरी करवाई छे, आ वक्ते आ चूंटणी में हूं काम आटलू बधु शू करवा करू छू। चूंटणी नो विजय नक्की छे, बधा कहे छे, जे राजकारणना अभ्यासो लोको छे, छापाओ में लखवा वाला लोको छे, टीवी में चर्चा करवा वाला लोको छे, सर्वे करवा वाला छे,
બધા કહે છે ભાઈ ભાજપની તો સરકાર બનવાની છે, બધા કહે. પછી બધા પૂછે કે મોદી સાહેબ તમે શું કરવા દોડાદોડ કરો છો? હું એટલા માટે દોડાદોડ કરું છું કે મારું આ કર્તવ્ય છે, તમને મળીને તમારા આશીર્વાદ લેવા એ મારું કર્તવ્ય છે, તમને મારા કામનો હિસાબ આપવો એ મારું કર્તવ્ય છે, અને જેમ હું મારું કર્તવ્ય નિભાવું છું એમ તમે બધા પણ મત આપીને પોતાનું કર્તવ્ય નિભાવશો, અને એક એક નાગરિક પોતાનું કર્તવ્ય નિભાવશે એ મારા માટે આનંદની ઘડી હશે, અને એટલા માટે હું આવું છું. અને બીજી મારી ઈચ્છા છે કે આ વખતે નરેન્દ્રના જેટલા રેકોર્ડ છે ને એ બધા રેકોર્ડ ભૂપેન્દ્ર તોડે, અને ભૂપેન્દ્ર રેકોર્ડ તોડે એના માટે નરેન્દ્ર કામ કરે. આપણે બધા રેકોર્ડ તોડવા છે, જૂના બધા રેકોર્ડ તોડવા છે ભાઈઓ, કારણ આપણે આપણા ગુજરાતને પ્રગતિની રાહ પર લઈ જવું છે, ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જવું છે, અને એના માટે આપણે જેટલી મહેનત કરી શકીએ એટલી મહેનત કરવાની છે ભાઈઓ. અને મને ખાતરી છે કે આપના આશીર્વાદ એ ગુજરાતની જનતાએ નિરંતર આપણને આપે છે, અને નિરંતર જ્યારે મળી રહ્યા છે ત્યારે મને ખાતરી છે કે ગુજરાત પ્રગતિની નવી ઊંચાઈઓ પર પહોંચશે. ભાઈઓ બહેનો, જ્યારે આપણા ગુજરાત પોતાની રીતે વિકાસ કરવા માંડ્યું ત્યારે આપણા ગુજરાત વિશે શું કહેવાતું હતું? આ ગુજરાત કશું નહીં કરી શકે, એની પાસે ન મોટા કોઈ શહેરો છે, ન એની પાસે કોઈ ખનિજ છે, બહુ તો ગુજરાત પાસે મીઠું પકવવા સિવાય કશું જ નથી, આ ગુજરાત ભૂખે મરશે, 10 વર્ષમાં 7 વર્ષ દુકાળ પડે છે, આ ગુજરાત કાંઈ નહીં કરી શકે, આવું લગાતાર આપણને કહેવામાં આવતું હતું. અને વધારે વધારે શું કે તમારા ગુજરાતના વેપારીઓ શું કરે, એક જગ્યાએ માલ લે બીજી જગ્યાએ વેચે, અને વચમાં જે કંઈ દલાલી મળે એમાંથી ગુજરાત ચલાવે, આવી આપણી ગુજરાતની છબી, અને એવી ગુજરાત વિશે લોકોની ધારણા કે ગુજરાત કોઈ પ્રગતિ નહીં કરી શકે, આ બધી ધારણાઓ ગુજરાતીઓએ ખોટી પાડી છે, અને આપણે પ્રગતિની નવી ઊંચાઈઓ પર પહોંચી ગયા. આપ વિચાર કરો ભાઈઓ, આ દરિયા કિનારો એને આપણે મુસીબત માનતા હતા, આ દરિયાનો ખારો પાટ, ખેતી થાય નહીં, વરસાદ આવે નહીં, મીઠા પાણીના સાંસા પડે, પીવાના પાણી ના હોય, એવી આપણી મુસીબતોમાં આપણે જીવતા હતા. આજે ગુજરાતનો દરિયા કાંઠો ધમધમી રહ્યો છે ભાઈઓ, ભારતનો, ઉત્તર ભારતનો ખાસ કરીને જે કાર્ગો છે એ આપણા બંદરો ઉપરથી દુનિયામાં પહોંચી રહ્યો છે, અને ગુજરાતના બંદરો એ હિન્દુસ્તાનની સમૃદ્ધિનું દ્વાર બની ગયા છે ભાઈઓ. હિન્દુસ્તાનની સમૃદ્ધિનું દ્વાર બને એના માટે આપણે ગુજરાતના બંદરોનો વિકાસ કર્યો, પરંતુ બંદરોનો વિકાસ કર્યો એટલું નહીં, આપણને ખબર છે કે મારો ગુજરાતનો દરિયા કિનારો અમારા માછીમાર ભાઈઓ બહેનોની જિંદગી, કારણ કે 12 મહિનામાં 4 મહિના તો એમનું કામ બંધ હોય, આ માર કરીને 6-8 મહિના કામ કરવા મળતું હોય, પરંતુ આપણે એક એક યોજનાઓ બનાવી, જેટી બનાવી, સબસિડીની વ્યવસ્થાઓ કરી, એમના માટે સારા બોટ મળે એના માટે લોનની વ્યવસ્થા કરી, સાગર ખેડુ યોજના ચાલુ કરી, આપણે જે યોજના ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા બેંકમાંથી મામૂલી વ્યાજે પૈસા મળતા હતા, હવે મેં મારા માછીમાર ભાઈઓ બહેનોને પણ આ મામૂલી વ્યાજે બેંકમાંથી પૈસા મળે, જેથી કરીને મારા માછીમાર ભાઈઓ પોતાનો ધંધો વિકસાવી શકે, મૂડીરોકાણ કરી શકે, અને પેલા વ્યાજખાવ લોકોમાંથી મુક્તિ મળી જાય, એના માટેનું આપણે કામ ઉપાડ્યું. અને આજે પરિણામ જુઓ, ગુજરાતના માછીમારો જે માછલી પકડે છે એનું દુનિયામાં એક્સપોર્ટ લગભગ ડબલ કરતા વધારે થઈ ગયું, ડબલ કરતા, અને એની આવક અમારા માછીમાર પરિવારોમાં પહોંચી, આ કામ કરવાનો આપણે પ્રયાસ કર્યો છે ભાઈઓ બહેનો. ગુજરાતના
છેવાડાના માનવીનો વિકાસ થાય. શિક્ષણ, શિક્ષણ કોને નહોતું મળતું? દીકરીઓ કોની નહોતી ભણતી? ભાઈઓ, અમારા પછાત સમાજની દીકરીઓ ન ભણે, અમારા પછાત સમાજના દીકરાઓને ભણતર ન મળે, અને એની ચિંતા આપણે ગુજરાતમાં હલેક જગાવી કે ગરીબમાં ગરીબનું સંતાન પણ ભણે, ગરીબમાં ગરીબના દીકરીઓ ભણે, એના માટે આપણે અભિયાન ચલાવ્યું. અને આજે ગુજરાતમાં દીકરીઓનું 100% શિક્ષણની તરફ આપણે વળ્યા. અને આપણે એક એક વાત જોઈ કે ભાઈ દીકરી કેમ ભણતી નથી, તો કે શાળામાં સંડાસ બાથરૂમની વ્યવસ્થા નથી, શૌચાલય નથી, અને એના કારણે દીકરીઓ 4th-5th આમાં ભણવાનું છોડી દે. આપણે ગુજરાતમાં મોટું અભિયાન ચલાવ્યું હતું કે દરેક શાળાની અંદર દીકરીઓ માટે અલગ શૌચાલય હોય, જેથી કરીને મારી દીકરીઓ કોઈ ભણવાનું ન છોડે. અને આજે મને ગર્વ છે કે આજે મારી દીકરીઓ ગુજરાતની ભણી ગણીને આગળ વધી રહી છે અને ગુજરાતનું નામ રોશન કરી રહી છે. ભાઈઓ બહેનો, આ આપણી પ્રગતિ થઈ છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં ટુરિઝમનો જો વિકાસ થાય, કારણ કે ગુજરાતના ટુરિઝમ તરફ કોઈનું ધ્યાન જ નહોતું. સોમનાથ દાદા અહીંયા ખરા, પરંતુ ટુરિઝમ તો અહીંના આજુબાજુના લોકો આવે એ જ. અરે, દ્વાદશ જ્યોતિર્લિંગ આવડી મોટી જગ્યા હોય, રેલવેની કનેક્ટિવિટી હોય, કેશોદનું એરપોર્ટ હવે ચાલુ થઈ ગયું, એનો વિસ્તાર કરવો જ મારે તો ભાઈ, એનો વિસ્તાર કરવો. આ ગીરના સિંહ હોય, આટલો સરસ મજાનો દરિયો હોય, અને ટુરિઝમમાં ગુજરાત પાછળ હોય કેમ પાલે? એક પછી એક પછી આપણે યોજનાઓ બનાવતા ગયા અને આજે ટુરિઝમની બાબતમાં ગુજરાત કુદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે, પ્રગતિની નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. અને એના કારણે જ્યારે ટુરિઝમ વધે ને, ત્યારે ગરીબ માણસને રોજગાર વધારે મળે. ભાઈ, મૂડીરોકાણ ઓછામાં ઓછું હોય તો પણ એને રોજગાર મળે. ઓટો રિક્ષા વાળો કમાય, ટેક્સી વાળો કમાય, ફૂલ વેચવા વાળો કમાય, બિસ્કીટ વેચવા વાળો એ કમાય, ચા વેચવા વાળો એ કમાય, બધાને રોજી રોટી મળી રહે. કારણ કે બહારના યાત્રીઓ આવે, રમકડા વેચાતો એને મળે, પૂજા પૂજાનો સામાન વેચતો એને મળે. અને આજે ગુજરાતમાં જુઓ, અમારો જૂનાગઢ જૂનો જિલ્લો અને ગીર સોમનાથ કો, પોરબંદર કો કે જૂનાગઢ કો, એક જમાનાનો મોટો જૂનાગઢ જિલ્લો, આ તો આખા ગુજરાતમાં ટુરિસ્ટોને આકર્ષવા માટેની મોટામાં મોટું કેન્દ્ર કહી શકાય. અને કેવા કેવા આપણે અખતરા કર્યા, તમે જુઓ, ભગવાન શ્રી કૃષ્ણના લગ્નનો ઉત્સવ ઉજવાય છે આપણે ત્યાં. હવે નોર્થ ઇસ્ટના લોકો આવે છે, મોટો માધવપુર મેળો મોટો આજે પોપ્યુલર થઈ ગયો છે. અમારી શિવરાત્રી ખાલી સોમનાથમાં ઉજવાય છે. આજે 12 મહિના સોમનાથમાં શિવરાત્રી હોય છે. ભાઈઓ, 12 મહિના શિવનાથમાં તો લાખોની સંખ્યાની અંદર મારા યાત્રીઓ અહીંયા આવતા થયા છે. આજે આપણા દરિયા કિનારો એની આખો સોમનાથ કેટલું બધું બદલાઈ ગયું. ભાઈ, કેટલું બધું બદલાઈ ગયું. જયારે યાત્રીઓ આવે યાદ કરે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર પટેલ સાહેબને કેટલી મોટી સેવા આપણે કરી છે. અને આજે જયારે હું સોમનાથ દાદાના દર્શન કરવા ગયો, ત્યારે સ્વાભાવિક છે, જયારે સોમનાથ દાદાના દર્શન કરીએ ત્યારે આપણા મહાન પરંપરાઓ યાદ આવે. આ સોમનાથને કેટલી વાર લૂંટવામાં આવ્યું હતું, આ સોમનાથને કેટલી વાર ધ્વસ્ત કરવામાં આવ્યું હતું, ભારતની અસ્મિતાને ચોટ પહોંચી હતી. આ સરદાર સાહેબની મજબૂત મક્કમ તાકાત હતી કે જેના કારણે આપણે સરદાર સાહેબે આ સોમનાથના પુનર્નિર્માણનો સંકલ્પ કર્યો, અહીંથી જળ હાથમાં લઈને નિર્ણય કર્યો હતો. અને એના કારણે આજે આ સોમનાથ આપણું જળ હરી રહ્યું છે. ભાઈઓ, એ સરદાર પટેલનું સ્ટેચ્યુ આપણે બનાવ્યું, દુનિયાનું સૌથી મોટું સ્ટેચ્યુ. અને આજે વિશ્વમાં સૌથી વધારે યાત્રીઓ કોઈ જગ્યાએ જાય એ પ્રકારે જો નામ કમાવાની તૈયારી કરી હોય તો અમારું સ્ટેચ્યુ ઓફ યુનિટી જોતો આવનારા દિવસોમાં ખૂબ પ્રગતિ કરવાનું છે. યે લોગો કો હર રોજ જરૂરત પડને વાલી લોન્ડ્રી બિઝનેસ શરૂ કરકે મહિને કા 3 લાખ ફાયદા બનાતે હૈ. આપકો કરના હૈ તો ફ્રીડમ એપ કો અભી ડાઉનલોડ કીજીએ.